ઈશ્વરને સિદ્ધ કરવાના જે અનુમાન અથવા તર્ક ઇત્યાદિ જે છે તે કયા આપવામાં આવતા હતા પહેલા, જ્યારે આપણા જે દાર્શનિકો હતા, ફિલોસોફર્સ હતા, તે લોકો કઈ રીતે ઈશ્વરને સિદ્ધ કરતા હતા જસ્ટ પ્યોરલી ઓન ધ બેઝિસ ઓફ લોજિક, તર્કના બેઝિસ પર કેવી રીતે. આજનો આ ટોપિક છે. અને મેં ગઈ વખતે પણ આ વિષય ઉપર આપણે થોડી ચર્ચા કરી હતી શરૂઆતમાં કે ઘણા બધા એવા દાર્શનિક થઈ ગયા ભારતીય દર્શનના અંતર્ગત, જ્યાં એ બધા જ ફિલોસોફર્સ, દાર્શનિકોનો એવો સ્ટેન્ડ હતો કે ઈશ્વરની જરૂર છે નહીં સૃષ્ટિની રચના કરવા માટે, અથવા તો જીવના જે કર્મો છે એ કર્મોના અનુસાર જે ફલ પ્રાપ્ત થાય છે તેમાં પણ ઈશ્વરને પાર્ટી બનાવવાની કોઈ આવશ્યકતા નથી. અને મુક્તિ અથવા મોક્ષ અથવા એ બધા જે એસ્પેક્ટ્સ જે છે તેના માટે પણ કોઈ ઈશ્વરની કોઈ જરૂર નથી. ઈશ્વરની જરૂર એટલા માટે પણ નથી કે એને કોઈ જે કર્મના નિયમો છે તેને નિયમન કરવા માટે પણ કોઈ થર્ડ પાર્ટી એન્ટિટી એટલે કે ઈશ્વરની કોઈ જરૂર નથી. માત્ર જીવ અને જે કર્મો જે છે તેનાથી આખો સિસ્ટમ ચાલી શકે છે. તો ઈશ્વરની શું એની યુટિલિટી કોઈ છે નહીં. તો એના માટે આપણે બેઝિકલી આપણે ચારવાક મત જોયો હતો, મીમાંસા મત જોયો હતો, બૌદ્ધ અને જૈન મત અને નિરીશ્વર સાંખ્ય મત. આમ 5 પ્રકારના દર્શનો પહેલા હતા, જે આઈ થિંક આપણે ગઈ વખતે લઈ લીધા હતા, રાઈટ મિતેશભાઈ? 5 મત આપણે લીધા હતા. હા, લઈ લીધા, બરાબર. ઓકે. ચારવાક મતની અંદર એવું હતું કે ચારવાક મત અને બૌદ્ધ મત જે છે તેમાં જે કોમન વસ્તુ એ છે કે તે લોકો માત્ર પ્રત્યક્ષને જ ગણે છે સાચું, એટલે કે પ્રત્યક્ષ જ પ્રમાણ છે. અને એમાં જે શબ્દ પ્રમાણ છે એટલે કે જે કાંઈ પણ વેદ આદિ શાસ્ત્રમાં લખેલું છે જરૂરી નથી કે સાચું હોય તેમ માને છે લોકો. તેથી કરીને ચારવાક મત એમ કે છે કે જે દેખાય તે સાચું, મને જે દેખાય તે સાચું. મને જો ઈશ્વર જ ન દેખાતો હોય તો કેવી રીતે ઈશ્વરને માનું? ધેટ્સ ધ ફર્સ્ટ પ્રોબ્લેમ. મને જે દેખાય તે સાચું, મને એક્સપિરિયન્સ થાય તો સાચું. મને એક્સપિરિયન્સ ન થતું હોય, મને દેખાતું ન હોય, મને અનુભૂતિ ન થતી હોય જે વસ્તુની, તે વસ્તુ પર પ્રશ્ન ચિહ્ન છે. તો જ્યાં સુધી વસ્તુ પ્રત્યક્ષનો વિષય ન બને અથવા તો અનુભૂતિનો વિષય ન બને ત્યાં સુધી ચારવાક મત પ્રમાણે અથવા બૌદ્ધ મત પ્રમાણે યુ કેનોટ રિલાય ઓન ધેટ. તો ઈશ્વરને કોઈ જોયો નથી, ઈશ્વરે કોઈનું અનુભૂતિ નથી કરી ઈશ્વરની. વેદમાં જે યજ્ઞ છે એ યજ્ઞમાં જે દેવતાઓ, જે યજ્ઞથી જે દેવતાઓની નું પૂજન થાય છે તે તમે કોઈ જોયા છે દેવતાઓને? અચ્છા, દેવતાઓને નથી જોયા તો એની શું ખાતરી કે જે યજ્ઞો થઈ રહ્યા છે એ યજ્ઞોના જે ફલ જે છે એ ફલ રૂપે તમને કંઈક પ્રાપ્ત થઈ રહ્યું છે? પોસિબલ છે કે કંઈક રેન્ડમલી તમને કંઈક ફલ મળી રહ્યું છે. યજ્ઞ કર્યો જ એટલે જ ફલ મળ્યું એની શું ખાતરી? તો કોઈ કન્ફર્મેશન તો છે નહીં. તો ચારવાક મત, બૌદ્ધ મત માં કોમન એ છે, દે ઓનલી બિલીવ ઇન પ્રત્યક્ષ પ્રમાણ. જો અનુભૂત થયું હોય તો બિલીવ કરે, અનુભૂતિ જ ન થઈ હોય તો બિલીવ કરે નહીં. ઈશ્વર અનુભૂતિનો વિષય નથી, ઈશ્વર પ્રત્યક્ષનો વિષય નથી. તો શા માટે ઈશ્વરને તે લોકો ગણશે જ નહીં સાચું? તો આ એક બેકગ્રાઉન્ડમાં ધ્યાન રાખવાની વાત છે. બીજો એક બેકગ્રાઉન્ડમાં આપણે શરૂ કરીએ વિષયને. બીજો એક બેકગ્રાઉન્ડમાં વાત એ ધ્યાનમાં રાખવાની આવશ્યકતા છે કે કોઈ પણ વસ્તુ જ્યારે એ ઉત્પન્ન થાય છે ત્યારે એ વસ્તુમાં કોઈક ને કોઈક એ વસ્તુને ઉત્પન્ન કરવા માટે કોઈક ને કોઈક કારણ રહેલું હોય છે. There is something
which is called as cause for that phenomena. કોઈ કારણ, જેમ કે કોઈ પણ વસ્તુ ઉત્પન્ન થઈ રહી છે, કોઈ પણ વસ્તુ તમે ઇમેજિન કરી શકો છો. જેમ કે મારા હાથમાં અત્યારે headphones છે. Let's take it up this example, headphones. Now headphones એ એનો કોઈ કારણ તો હશે, હેડફોન્સ ને બનાવવા માટેનો કોઈ કારણ તત્વ તો હશે, કોઝલ તત્વ. તો એના કારણે એનો કોઈ કારણ જો હોય રો મટીરિયલ હેડફોન્સ નો, તો એ રો મટીરિયલ ના કારણે હેડફોન્સ બન્યો છે. તેથી કરીને બંને જે તત્વો જે છે, હેડફોન અને હેડફોન નો જે રો મટીરિયલ, એમાં કાર્ય કારણ ભાવનો સંબંધ છે. એટલે કે this is an effect, the headphone is an effect and the raw material is a cause, raw material. તો જો cause and effect એટલે કાર્ય કારણ ભાવથી જો સંબંધિત હોય વસ્તુને ઉત્પન્ન કરવા પાછળ કોઈ બીજી વસ્તુ જો રિસ્પોન્સિબલ હોય, તેનો અર્થ છે કે આખા સમગ્ર સૃષ્ટિ, આખું જે ક્રિએશન જે છે, એની પાછળ કોઈક થર્ડ પાર્ટી, કોઈક સેકન્ડ પાર્ટી તો જરૂરી છે એને ક્રિએશન કરવા પાછળ. If the entire creation is an effect, then there must be some cause behind creation. You can't imagine a cause, you cannot imagine an effect without a cause. આ એક પ્રાઇમ સ્ટેન્ડ લેવામાં આવ્યો હતો લોજિશિયન્સ દ્વારા, દાર્શનિકો દ્વારા, નૈયાયિકો દ્વારા. નૈયાયિક એટલે કે જે ન્યાય મતના હોય, ન્યાય મત એટલે કે લોજિશિયન્સ, જે દાર્શનિકો, જે ફિલોસોફર્સ પ્યોરલી રિલાઇડ ઓન ધ લોજિક, નૈયાયિક કહેવાય અથવા તો વૈશેષિક કહેવાય. તો એ દાર્શનિકોનો આ સ્ટેન્ડ હતો કે કોઈ પણ વસ્તુ દુનિયામાં લઈ લો, there has to be some cause behind it. અને કેમ કે આખી સૃષ્ટિ એક એફેક્ટ છે, આખી સૃષ્ટિ જે છે કોઈ કાર્ય છે, તેથી કરીને એની પાછળ કોઈ કારણ રહેલું હોવું જોઈએ. અને એ કારણ એમનો એ છે કે એ કારણ ઈશ્વર છે. હવે આ જે સ્ટેન્ડ જે છે એ બહુ કોન્ટ્રોવર્શિયલ સ્ટેન્ડ છે એ લોજિશિયનનો. તો આજે આપણે શું કરીશું કે થોડાક આર્ગ્યુમેન્ટ્સ જોઈશું કે જે આ દાર્શનિકોએ લીધો છે ઈશ્વરને સિદ્ધ કરવા માટે કાર્ય કારણ ભાવ તરીકે. અને એ દાર્શનિકોમાં જે મુખ્ય દાર્શનિક હતો, નૈયાયિક કહેવાય, જે મુખ્ય નૈયાયિક હતો તે છે ઉદયનાચાર્ય. એ ઉદયનાચાર્ય એક ગ્રંથ કર્યો છે ન્યાય કુસુમાંજલિ. અને ન્યાય કુસુમાંજલિમાં ઉદયનાચાર્ય સિસ્ટમેટિકલી બધા જ જે અનીશ્વરવાદીઓનો જે થિયરીઝ છે, સિસ્ટમેટિકલી એનું નિરસન કરેલું છે. સિસ્ટમેટિકલી એને રિબટલ પ્રોડ્યુસ કર્યો છે આર્ગ્યુમેન્ટ્સથી, લોજિકલ આર્ગ્યુમેન્ટ્સથી. અને એને સિસ્ટમેટિકલી પ્રૂવ કર્યું છે God is much needed in the creation of this universe or multiverse. And not just that, not just in terms of the creation, જગતના કર્તા તરીકે માત્ર નહીં, કિંતુ કર્મના અનુસાર ફલ પ્રદાન કરતા તરીકે પણ ઈશ્વરની જરૂર તો છે જ. તો આ જે સ્ટેન્ડ છે ઉદયનાચાર્યનો એમના ગ્રંથમાં ન્યાય કુસુમાંજલિના અંતર્ગત, એમાંનો આપણે 2 કે 3 સ્ટેન્ડ, આપણે 2 કે 3 લોજિક આપણે આજે જોઈશું. I'll take a pause and see if you have any question, Mitesh bhai. I talked a lot. Okay. કોઈ ક્વેશ્ચન છે? એટલે આપણે લાસ્ટ ટાઈમ જે જોયા હતા બૌદ્ધ મત અને તમે કીધું ચારવા મત, હવે એને સાથે આપણે જે તમે કીધું એ પ્રમાણે લોજિશિયનનો સ્ટેન્ડ શું છે એને આપણે હવે ક્લિયર કરવાનો ટ્રાય કરીશું કે એ લોકો કેવી રીતના એસ્ટાબ્લિશ કરે છે લિંક. એક સૃષ્ટિના ક્રિએશન માટે ગોડે સૃષ્ટિ ક્રિએટ કરી હોવી જોઈએ, એમાં પણ ફ્લોઝ છે તમે કીધું, પણ એઝ અ સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે હવે એનું ડિસ્કશન સ્ટાર્ટ કરીએ છીએ. તો કોઈને પણ કોઈ ક્વેશ્ચન હોય કે એ ચેટ બોક્સમાં કોઈ ક્વેશ્ચન પૂછે કે ઇઝ ઇઝ ક્લિયર, એની ડાઉટ્સ હોય તો પણ પૂછી શકે છે. Okay, let's start with the first argument. All right. First argument in proving the God exists according to the logic.
બાય ધ વે, આપણે શરૂ કરતા પહેલા હું એક ડિસ્ક્લેમર આપી દઉં કે જેટલા પણ લોજિક જે આપણે લઈશું, ન્યાય કુસુમાંજલિના ગ્રંથના અનુસાર લઈશું. અને જેમ મેં પહેલા પણ કહ્યું કે ન્યાય કુસુમાંજલિ ગ્રંથ નૈયાયિક દાર્શનિક એટલે કે ઉદયનાચાર્ય દ્વારા નિર્મિત છે. અને ઉદયનાચાર્યનો જે સ્ટેન્ડ છે, નૈયાયિકોનો જે સ્ટેન્ડ છે, ફિલોસોફિકલ સ્ટેન્ડ છે અબાઉટ ધ મેટાફિઝિકલ, metaphysics or the creation of the universe, એ બ્રહ્મવાદ સાથે સંગત નથી. એટલે આપણો જે મહાપ્રભુજીનો જે મત જે છે અને ઉદયનાચાર્યજીનો મત છે, બંને એટલે બંને એક મત નથી. એટલે જે કાંઈ પણ લોજિક હું તમને સમજાવીશ, it is purely on the basis of Nyaya stand, not on the બ્રહ્મવાદી સ્ટેન્ડ. બ્રહ્મવાદનો સ્ટેન્ડ પછીથી લઈશું કે આપણો સ્ટેન્ડ શું છે, મહાપ્રભુજી શું કહે છે, ઈશ્વર ને સિદ્ધ કરવાના લોજિક મહાપ્રભુ એકોર્ડિંગ ટુ વલ્લભાચાર્યજી શું હશે એ આપણે પછીથી લઈશું. પહેલા આપણે જસ્ટ પ્યોર ફ્રોમ ધ સ્ટેન્ડ પોઈન્ટ ઓફ ધ લોજિક વી વિલ સી ધ લોજિક બેસ્ડ ઓન ધ ઉદયનાચાર્ય. તો એ ડિસ્ક્લેમર આપી દઉં કે જેટલું ઉદયનાચાર્ય કહે છે જરૂરી નથી કે મહાપ્રભુજી એની સાથે અગ્રી કરશે, because Mahaprabhuji is Brahmavadi and Udayanacharya is not Brahmavadi. Udayanacharyaji is Nyayik. અને નૈયાયિકનો સ્ટેન્ડ અને બ્રહ્મવાદીનો સ્ટેન્ડ જ્યાં જ્યાં ડિફર થશે ત્યાં હું તમને આઈલ ઇન્ટરપ્ટ એન્ડ આઈલ મેન્શન ધેટ કે અહીંયા મહાપ્રભુજી ડિફર કરશે, he will not agree to this. So I'll keep on emphasizing that point in the middle wherever necessary. Okay, clear? Disclaimer. Can you hear me? હા હા, ના ક્લિયર થઈ ગયું. Okay. તમે નૈયાયિક કીધું એટલે જસ્ટ એક વખત કહી દઉં કે નૈયાયિકો એટલે કદાચ કોઈને અહીંયા ખબર ના હોય તો નૈયાયિકો એટલે આપણે અહીંયા લોજિક તમે કીધું એ પ્રમાણે કે જે અત્યારે કરંટ સ્ટેન્ડમાં પણ લોજિક થી જ બધું તર્કથી પ્રૂવ થતા છે કે ન્યાય શાસ્ત્ર, ન્યાય મીન્સ લો, એટલે એના દ્વારા એ લોકો તાર્કિક એટલે કે નૈયાયિક કહી શકાય. બરાબર ધવલભાઈ? હા, રાઈટ. ઓકે, ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ. ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ ઉદયનાચાર્ય એમ પ્રેઝન્ટ કરે છે કે દરેક કાર્યનું કારણ હોવું જ જોઈએ. Everything is an effect. Whatever we feel, whatever we see, whatever we touch, whatever we hear, whatever we experience around us, in our environment, is by default an effect. કાર્ય છે, કોઈક ને કોઈક પ્રકારનું કાર્ય છે અને આ કાર્યનું કોઈ કારણ હોવું જ જોઈએ. દરેક કાર્યનું કારણ હોવું જ જોઈએ. અને જે કાંઈ પણ આજુબાજુ આપણા આજુબાજુ જે કાંઈ પણ વસ્તુ છે, તમે કોઈ પણ વસ્તુ લઈ લો, કોઈ પણ વસ્તુ, આ ફોન, અમારા ચશ્મા, મારી બોડી, કોઈ પણ વસ્તુ લઈ લો. Pick anything you like, whatever you can experience, whatever you know, whatever you can see, feel, pick anything. There must be something that has led to the creation of that element. There must be something else. એટલે દરેક કાર્યનું કારણ હોવું જ જોઈએ. એ ફર્સ્ટ સ્ટેન્ડ છે લોજિકમાં. ઈશ્વરને સિદ્ધ કરવા માટેનો ફર્સ્ટ સ્ટેન્ડ. દરેક કાર્યનું કારણ હોવું જોઈએ. એવરી effect must have a cause, and this universe is an effect. If this universe is an effect, then there must be the cause of the universe, and that effect, which is a universe, and the cause of that universe is God, ઈશ્વર છે. એમ પ્રૂવ કરવાનો અભિગમ છે પ્રથમ આર્ગ્યુમેન્ટથી, ફર્સ્ટ આર્ગ્યુમેન્ટથી આ અભિગમ છે એ લોકોનો પ્રૂવ કરવા. લેટ્સ સી વોટ આર ધ ઓપોઝિંગ આર્ગ્યુમેન્ટ્સ. જે અનીશ્વરવાદી છે એ લોકો શું કહે છે આની ઉપર, પહેલા આપણે એ જોઈ લઈએ. દરેક કાર્યનું કારણ હોવું જ જોઈએ. જો એ સાચું હોય તો અનીશ્વરવાદીઓ આના ઉપર પ્રશ્ન એ કરે છે કે જરૂરી નથી દરેક કાર્યનું કારણ હોય જ, એવું જરૂરી નથી. Things happen accidentally. Things happen accidentally.
એક્સિડેન્ટલ પણ હોઈ શકે, અથવા થિંગ્સ હેપન આઉટ ઓફ ઇટ્સ ઓન ઇનહેરન્ટ નેચર, પોતાના સ્વભાવથી જ વસ્તુ એવી છે. તો બીજી વસ્તુ જ આ વસ્તુને બનાવશે અને કોઈક બીજી જ વસ્તુ એનું કારણ હશે એવું જરૂરી નથી. બધી જ વસ્તુઓ આપમેળે ઉત્પન્ન થઈ શકે છે ઈશ્વર સિવાય. બધી જ વસ્તુ પોતાની મેળે જ પોતાના ધર્મો પ્રકટ કરી શકે છે. એમાં ઈશ્વરની શું જરૂર, અથવા કારણની કોઈ જરૂર જ નથી. Though you don't need a separate karan in order to create karya, because nothing is karya. એ લોકોનો સ્ટેન્ડ એવો છે અનીશ્વરવાદીનો કે આ જે ક્રિએશન જે છે એ કાર્ય જ નથી, એ ક્રિએશન જ નથી. ફર્સ્ટ ઓફ ઓલ, this universe is not a creation. It has been like this since the beginning, and it is going to be like this in future also. તો કાર્ય તો છે જ નહીં ક્રિએશન. તો જો કાર્ય જ ન હોય ક્રિએશન, આ યુનિવર્સ કાર્ય જ ન હોય, સૃષ્ટિ કાર્ય જ ન હોય, તો એનું કારણની આવશ્યકતા શું છે? એટલે કાર્ય કારણ સંબંધની જરૂરત જ નથી, તેમ કહે છે અનીશ્વરવાદીઓ. કારણ કે વસ્તુ સ્વભાવથી જ એવી છે, અથવા વસ્તુ એક્સિડેન્ટલી ઉત્પન્ન થઈ ગઈ છે. એટલે કે આ જગત એક્સિડેન્ટલી ઉત્પન્ન થઈ ગયો છે એમ કહેવાનો આશય છે. ખ્યાલ આવ્યો ઓપોઝિંગ આર્ગ્યુમેન્ટ? દરેક કાર્યનું કારણ હોવું જોઈએ. આ આપણો ફર્સ્ટ સ્ટેન્ડ છે લોજિકનો. અને કેમ કે જગત કાર્ય છે, તેથી જગતને બનાવવામાં કોઈક સેકન્ડ, કોઈક બીજો તત્વ હોવો જોઈએ કારણ તરીકે, કોઝ તરીકે, અને એ તત્વ છે ઈશ્વર, એમ ઉદયનાચાર્ય કહે છે. એના અગેન્સ્ટમાં આ ઓપોઝિંગ આર્ગ્યુમેન્ટ્સ અનીશ્વરવાદીઓ પ્રેઝન્ટ કરે છે બુદ્ધ અને ચારવાક, કે ભાઈ કારણની જરૂરત જ નથી, કેમ કે આ યુનિવર્સ કાર્ય જ નથી. આ યુનિવર્સ જે છે, ફર્સ્ટ ઓફ ઓલ આ યુનિવર્સ આ યુનિવર્સ કે આ જે વર્લ્ડમાં જે કંઈ પણ એક્સપિરિયન્સ થઈ રહ્યું છે એ રિયલ જ નથી એકોર્ડિંગ ટુ બુદ્ધ. તો રિયલ જ ના હોય તો એનું કારણની જરૂર શું છે? અને કદાચિત રિયલ પણ હોય, આ બધી જ જે જાગતિક વસ્તુઓ જે છે, જગતમાં જે વિદ્યમાન જેટલી પણ વસ્તુઓ છે, જો એ ખરેખર સત્ય હોય તો એ વસ્તુને ઉત્પન્ન થવા પાછળ કોઈક બીજી વસ્તુ જ રિસ્પોન્સિબલ હોય જરૂરી નથી, એની જાતે જ ઉત્પન્ન થઈ શકે છે. જેમ ઘાસ એની જાતે ઉત્પન્ન થઈ જાય છે, એમાં ઈશ્વરની થોડી જરૂર છે? એની જાતે કશું કરો નહીં તો પણ ઘાસ ઉત્પન્ન થઈ જાય કે નહીં? ઘાસ ઉત્પન્ન કરવું હોય તો કઈ ફર્ટિલાઇઝર ને બધું જરૂરી છે? એની જાતે ઉત્પન્ન થઈ જાય ઘાસ. તેવી રીતે સૃષ્ટિ પણ જેની જાતે ઉત્પન્ન થઈ ગઈ, એમાં ઈશ્વરની શું જરૂર છે? આ ખ્યાલ આવ્યો ઓપોઝિંગ આર્ગ્યુમેન્ટ? ધવલભાઈ, હા, એટલે આજે કે અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ કે હું આવું કહી શકું કે અત્યારે જે સાયન્ટિસ્ટો જે ક્રિએશન વિશે પણ જો આપતા હોય છે કે ભાઈ ઓકે અત્યારે બહુ ચાલી રહ્યું છે કે બિગ બેંગ થિયરી થઈ ગઈ, અત્યારે પણ એમાં કોન્ફ્લિક્ટ થાય છે, અથવા તો સ્ટ્રિંગ થિયરી થાય છે. એટલે એ બિગ બેંગ થિયરી આપણે એવું સમજી શકીએ કે આકસ્મિક કે ભાઈ થઈ ગઈ, એની પાછળ કોઈ કોઝ છે નહીં, એવી રીતના આપણે લઈ શકાય એમ? Yeah, sure. You don't need a cause for that. It just happened. And if it just happened accidentally or અનાયાસ, વિધાઉટ એની રીઝન, કોઈ કારણ જ નથી સૃષ્ટિ કરવા પાછળ, અકારણ જ સૃષ્ટિ પ્રકટ થઈ ગઈ છે એમ કહે છે અનીશ્વરવાદીઓ. તો જો અકારણ જ સૃષ્ટિ પેદા થઈ ગઈ હોય તો ઈશ્વરની જરૂરત જ નથી, કેમ કે કારણની જરૂર ન હોય તો ઈશ્વરની જરૂર નથી. અને જે લોજિકમાં બિલીવ કરે છે આપણા જે ઉદયનાચાર્ય, એમનો સ્ટેન્ડ એ છે કે નહીં, કોઈ પણ વસ્તુ, any damn thing in this world you take it up, it definitely would need a separate cause for it. And he is also right. Udayanacharya is also right. કોઈ પણ વસ્તુ લઈ લો તમે,
બુક લઈ લો, લેપટોપ લઈ લો, બોડી લઈ લો, કશું પણ લઈ લો, જેમ મેં કહ્યું તેમ એ વસ્તુને બનાવવા પાછળ કોઈ બીજી વસ્તુ રિસ્પોન્સિબલ હશે જ. ટેસ્ટ ઇટ આઉટ. I will. There is no, there is no form, names, functions you can ever see in this creation that would not have something else as a cause of it. You will definitely find a different cause for creation of that element. તમે ટેસ્ટ કરીને જોઈ લો. આ એક્સિડેન્ટલિઝમ ને નેચરલિઝમ, જે સ્વભાવવાદ અને જે એક્સિડેન્ટલિઝમ જે છે કે એક્સિડેન્ટલી અચાનક જ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ગઈ, તો એનો પ્રૂફ શું? હાઉ કેન યુ પ્રૂફ ધેટ? એક્સિડેન્ટલી સૃષ્ટિ ઉત્પન્ન થઈ ગઈ, એમાં પ્રૂફ શું? એમાં ન તો પ્રત્યક્ષ પ્રમાણ છે, ન તો લોજિક છે. અને જે આપણે કહી રહ્યા છે અત્યારે, આજે લોજિક થી જે ઉદયનાચાર્ય કહી રહ્યા છે, એ પ્રત્યક્ષથી પ્રૂફ છે. કારણ કે લોજિક નેવર કમ્સ આઉટ ઓફ ધ બ્લુ. લોજિક કમ્સ આઉટ ઓફ ધ એક્સપિરિયન્સ. તો ઉદયનાચાર્ય એમ જ કહે છે કે ભાઈ તમે જયારે એમ કહી રહ્યા છો કે વસ્તુ સ્વભાવથી જ આમ છે, એમાં પ્રૂફ શું? વોટ ઇઝ ધ પ્રૂફ કે વસ્તુ એવી જ છે, સ્વભાવથી જ એવી છે, અથવા સૃષ્ટિ સ્વભાવથી જ સ્વાભાવિક રીતે જ ઉત્પન્ન થઈ ગઈ વિધાઉટ એની કોઝ? ઓર કોઈ પણ વસ્તુ વિધાઉટ એની કોઝ ઉત્પન્ન થાય છે, એનો પ્રૂફ શું? કારણ કે અત્યારે જેટલું પણ આપણી આસપાસ જે છે, જેટલી પણ વસ્તુઓ, એ કોઈ સ્વભાવથી ઉત્પન્ન નથી થતી, અથવા થતી દેખાતી નથી. આપણને દેખાય છે તમને કે સ્વભાવથી કોઈ વસ્તુ ઉત્પન્ન થાય? હમણાં તમે મને કોઈ પણ વસ્તુ કહેશો, હું તમને પ્રૂવ કરીને આપી દઈશ કે નો, you need some cause to create that element. Can you prove? Do you have an example that accidentally gets created, or that is, that does not need any other cause for it to be created? Do you have any examples? Give me an example. ખ્યાલ આવે એમનો સ્ટેન્ડ? કાર્ય કારણનો સંબંધ દરેકે દરેક વસ્તુમાં આવશ્યક છે. જો એમ ન હોય અને જો વસ્તુ સ્વાભાવિક રીતે જ ઉત્પન્ન થઈ જતી હોય, અથવા એક્સિડેન્ટલી જો ઉત્પન્ન થઈ જતી હોય, તેમાં પ્રૂફ જ નથી. અત્યારે જેટલા પણ ફિનોમિના તમે જોશો, you will not find a single example where you will not find a cause for creation of that element. You will definitely find a cause. કેમ કે ઉદયનાચાર્ય કહે છે કે વસ્તુ નિત્ય નથી. જેટલી પણ વસ્તુઓ આપણી આજુબાજુ છે, જેટલી પણ વસ્તુઓ આપણે અનુભૂત કરી રહ્યા છે, જેટલી પણ જાગતિક વસ્તુઓ આપણી સમક્ષ છે, બધી જ અનિત્ય છે. એવરીથિંગ ઇઝ ટેમ્પરરી, એફેમરલ. અને જો બધી જ વસ્તુ અનિત્ય હોય, તો એ વસ્તુ કોઈક સમય ઉત્પન્ન થઈ હોવી જોઈએ, અને કોઈ એ વસ્તુ કોઈક સમયે નષ્ટ થઈ જવી જોઈએ, અને એ વસ્તુ કોઈક સમયે ચેન્જ થઈ જવી જોઈએ. કેમ કે બધી વસ્તુ અનિત્ય છે. જો બધી વસ્તુ અનિત્ય હોય તો વસ્તુ ઉત્પન્ન પણ થવું જોઈએ, વસ્તુની ઉત્પત્તિ પણ હોવી જોઈએ, વસ્તુનો નાશ પણ થવો જોઈએ. અને બધું આપણને પ્રત્યક્ષ દેખાય છે, અનુભૂત થાય છે કે વસ્તુ નષ્ટ થઈ રહી છે, વસ્તુ ઉત્પન્ન થઈ રહી છે, વસ્તુ ચેન્જ થઈ રહી છે. આ ચશ્મા જે છે કોઈકે બનાવ્યા છે, આ ચશ્મા જો હું હમણાં નીચે પાડું તો નષ્ટ પણ થઈ જશે. તો ચશ્મા નિત્ય તો થોડી છે, ચશ્મા નિત્ય નથી. બાય ધ વે, ડિસ્ક્લેમર, ધીસ ઇઝ નોટ બ્રહ્મવાદ. ધીસ ઇઝ એકોર્ડિંગ ટુ જે લોકો હમણાં જોઈન કરી રહ્યા છે, એ લોકોને ડિસ્ક્લેમર કહી દો કે આ જે હું એક્સપ્લેન કરી રહ્યો છું, બધા લોજિક એ બ્રહ્મવાદ તરીકે હું એક્સપ્લેન નથી કરી રહ્યો, બ્રહ્મવાદી તરીકે. મહાપ્રભુજીનો મત નથી. બાય ધ વે, આ ઉદયનાચાર્યજીનો મત છે. તો ઉદયનાચાર્યજી એમ કહે છે કે જેટલી પણ વસ્તુ આપણે એક્સપિરિયન્સ કરી રહ્યા છે આ જગતમાં, બધી જ અનિત્ય છે. અને જો બધી જ વસ્તુઓ અનિત્ય હોય તો એ વસ્તુનું ઉત્પત્તિ હોવી જોઈએ એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ, અને એ વસ્તુનો નાશ પણ થવો જોઈએ એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ. અને તેથી કરીને
કોઈક સેકન્ડ પાર્ટી, કોઈક એનો કોઝ હોવો જોઈએ ઉત્પન્ન કરવા માટે. એ સેકન્ડ પાર્ટી છે ગોડ, એમ કહી રહ્યો છે ઉદયનાચાર્ય. Since everything is ephemeral, since everything around us is not eternal, since everything is anitya, somebody must have created and somebody must have built that phenomena. And who is the builder of that phenomena? There must be something. હવે એને ઈશ્વર નામ આપી દો કે કર્મ નામ આપી દો કે અદૃષ્ટ નામ આપી દો કે scientific laws નામ આપી દો. Name does not matter. There has to be something which has led to the creation of this world. It doesn't matter કે તમે એને કઈ શું નામથી ટેગ કરી રહ્યા છો, ઈશ્વરના નામથી ટેગ કરી રહ્યા છો કે કોઈક લોકો એમ કહે છે નહીં નહીં ઈશ્વર નહીં કર્મ છે. ભલે કોઈ પણ હોય, કશું પણ હોય, but there has to be some cause behind the creation, and that cause, as per Udayanacharya, is God, Ishwar. That's the first argument presented by Udayanacharya. Now, there's a question here. Why must there be something if everything is ephemeral? Why must there be something if everything is ephemeral? Can everything not be coincidence? मैं हमने ज लीधું. I just took that argument કે everything can be coincidental. ચાર્વાક મત કહે છે કે everything is coincidental, accidental. પણ accidental જો હોય તો ઘેટામાંથી બકરું, ઊંટમાંથી બકરું पैदा થઈ જવું જોઈએ એક્સિડેન્ટલમાં. તો માનવમાંથી ઘેટું पैदा થઈ જવું જોઈએ અને ઘેટામાંથી માનવ पैदा થઈ જવું જોઈએ અને એમાં પાછી સિસ્ટમ ન હોવી જોઈએ, રેન્ડમ હોવી જોઈએ. એટલે અત્યારે હું બોલી રહ્યો છું અને જે ઓડિયો સિગ્નલ્સ પ્રોડ્યુસ થઈ રહ્યા છે અને જેવી રીતે એ સિગ્નલ્સ બિહેવ કરે છે ફિઝિક્સ, લોઝ ઓફ ફિઝિક્સના પ્રમાણે, એવું ન થવું જોઈએ. There must not be any laws for the coincidentalism to exist. There must not be any kind of system for the coincidentalism to exist. It must change with the time. Everything should be chaos. Then only we can realize whether it is coincidental or whether it is a systematic process. Can you guarantee that everything is chaos? ઉદયનાચાર્ય એમ કહે છે. આ બ્રહ્મવાદી સ્ટેન્ડ નથી, by the way, just again reinforcing that message again. આ મહાપુરુષજીનો સ્ટેન્ડ નથી. This is the stand taken by logicians to prove that God exists. Why it is not coincidentalism, why it is not accidental? Because we see a system, because we see a system in this universe, because we see laws of physics, because there is a laws of biology, because there is a rule based system. If the system is based on rules, there must be a creator of that rules. That is the stand taken by the logic. And if you say that there is no rule, then everything has to be proven that everything is chaos. એટલે કે અત્યારે હું જે ઓડિયો સિગ્નલ્સ પ્રોડ્યુસ કરી રહ્યો છું અને જે લોઝ ઓફ ફિઝિક્સના પ્રમાણે ઓડિયો સિગ્નલ્સ ટ્રાન્સમિટ થઈ રહ્યા છે ચેનલ દ્વારા, વાયરલેસ ચેનલ દ્વારા, it should not. If it is coincidental, if the audio signals are being transmitted coincidentally, accidentally, then it should not behave the same every time. It should change by the time, which we don't see that way. प्रत्यक्षति विरुद्ध છે. આવ્યું કે નહીં સમજમાં? It is not coincidental or it is not an accidental because there is a system, because there is a systematic laws, because there is a systematic operational system, and the system is so perfect
I know, yeah, I know there is a counter argument to that. It is accidentally systematic. Some people say કે ના ના એક્સિડેન્ટલ તો છે જ, પણ એક્સિડન્ટ એવો થઈ ગયો કે એકદમ સિસ્ટમેટિક એક્સિડન્ટ થઈ ગયો. The accidental people also have the counter argument, by the way. આવ્યું કે નહીં સમજમાં મિતેશભાઈ? ના, The, ક્લિયર થઈ the, ગયું. the હા. accident is also so the accident happened in such a way that it turned out to be the best system. પણ જરૂર નથી કે બેસ્ટ સિસ્ટમ હોય કોઈ દિવસ. So that is the counter argument. But let's just go step by step. So going back to our original stand taken by the logic. દરેક વસ્તુ જે આપણે એક્સપિરિયન્સ કરી રહ્યા છે એ બધું કાર્ય છે. એ કાર્ય એ બધું કાર્ય છે કેમ કે બધી જ વસ્તુ નાશવંત છે. કોઈ પણ વસ્તુ નિત્ય નથી. જો વસ્તુ નિત્ય ન હોય તો એ વસ્તુને બનાવનાર કોઈ તત્વ હોવું જોઈએ, અને એ વસ્તુને બનાવનાર એટલે કે કારણ ઈશ્વર છે. ફર્સ્ટ સ્ટેન્ડ. એના કાઉન્ટરમાં મેં તમને કહ્યું સ્વભાવવાદ અને અકસ્માત થી આ સૃષ્ટિ પ્રકટ થઈ ગઈ છે, એક્સિડેન્ટલી સૃષ્ટિ પ્રકટ થઈ ગઈ છે, એ અનિશ્વરવાદીઓનો કાઉન્ટર આર્ગ્યુમેન્ટ છે. તો એના અગેન્સ્ટમાં, એ કાઉન્ટર આર્ગ્યુમેન્ટમાં, એના અંતર્ગત જે અનિશ્વરવાદીઓ છે એ એમ કહી રહ્યા છે કે ચાલો માની લીધું કે બધી જ જેટલું પણ અનિત્ય વસ્તુ છે એ બધું કાર્ય છે, અને એ કાર્યને પ્રોડ્યુસ કરવા માટે કોઈ સેકન્ડ પાર્ટી કારણની આવશ્યકતા છે કે જે તમે કહી રહ્યા છો કે ઈશ્વર છે. ચાલો માની લીધું, એક સમયે આપણે માની લીધું. પણ એ લોકોનો એ કાઉન્ટર એ રીતે કરે છે આર્ગ્યુમેન્ટને કે દરેકે દરેક અનિત્ય વસ્તુનું કોઈ કારણ હોવું જોઈએ જો એવું સાચું હોય. અને જો ઈશ્વર બધાનો કારણ હોય તો એની શું ખાતરી કે ઈશ્વર નિત્ય છે કે અનિત્ય છે, એનું શું ખાતરી? કદાચ જો ઈશ્વર જો અનિત્ય હોય તો ઈશ્વર કાર્ય બની જશે. તો એ ઈશ્વરનો પણ કોઈ ઈશ્વર હોવો જોઈએ. અને એ ઈશ્વરનો ઈશ્વર પણ જો અનિત્ય હોય તો એ ઈશ્વરનો ઈશ્વર પણ કાર્ય બની જશે. તો એનો પણ કોઈક બીજો કારણ હોવું જોઈએ. તો એ ઈશ્વરનો ઈશ્વર પણ જો અનિત્ય હોય તો એ પણ કાર્યકોટીમાં જતો રહેશે. એટલે કે એને પણ કોઈ બનાવનાર કોઈ બીજા ઈશ્વરની આવશ્યકતા રહેશે. તો આ તો કન્ટિન્યુઅસલી ઇન્ફાઇનાઇટલી રિગ્રેસ થતું રહેશે. ઈશ્વરનો ઈશ્વર, ઈશ્વરનો ઈશ્વરનો ઈશ્વર, ઈશ્વરને ઈશ્વરનો ઈશ્વરનો ઈશ્વર, ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ ચાલતું રહેશે. તો આનાથી છુટકારો કેવી રીતે મળશે? કેમ કે જો ઈશ્વર પણ અનિત્ય હોય તો એને પણ કોઈ બનાવનાર કોઈ બીજો ઈશ્વરની આવશ્યકતા રહેશે. અને તમે ઈશ્વરને જોયો નથી. જોયો કોઈ ઈશ્વરને જોયો છે? ઈશ્વરને તો કોઈ જોયો નથી. તો એની શું ખાતરી ઈશ્વર અનિત્ય છે કે નિત્ય છે? તો જો ઈશ્વર અનિત્ય હોય તો વળી પાછું એક બીજો ઈશ્વરની આવશ્યકતા રહેશે ને બનાવવા માટે. અને જો ઈશ્વર નિત્ય હોય તો એની ખાતરી શું? પ્રૂફ આપો. કાઉન્ટર આર્ગ્યુમેન્ટ ખ્યાલ આવ્યો? આવ્યો ખ્યાલમાં? હા ધવલભાઈ, એટલે આ કાઉન્ટર આર્ગ્યુમેન્ટ અનિશ્વરવાદી આશ્વરવાદી જે ઉદયન આચાર્ય તેની સામે આ આર્ગ્યુમેન્ટ મૂકી કે ભાઈ હોય ઈશ્વર તો કોઈ જોયો નથી, તો પછી નિત્ય છે કે નહીં, તે અનિત્ય હોય તો એનો પણ પાછો કોઈ કોઝ હોઈ શકે. એ રીતના લોકો આર્ગ્યુમેન્ટ કર્યું. બરાબર? એટલે બરાબર. ઉદયનાચાર્ય શું કહ્યું કે જેટલા પણ જાગતિક પદાર્થ છે, જગતમાં જેટલા પણ પદાર્થો છે બધા અનિત્ય છે. આપણે we can validate that understanding also with our experience also. That things gets produced, things gets created, and then things gets destroyed because things change also over period of time. તો જેટલી પણ વસ્તુ જગતમાં છે બધી અનિત્ય છે. અને એ કેમ કે અનિત્ય છે તેથી કોઈ એને બનાવનાર આની આવશ્યકતા છે. રાઈટ? એટલે જેટલી પણ વસ્તુઓ નાશવંત છે એ બધી કાર્ય છે.
અને જેટલું કાર્ય છે તેની પાછળ કોઈ કારણ પણ હોવું જ જોઈએ. આ એક સ્ટેન્ડ ઉદયને લીધો. તેના કાઉન્ટરમાં એમ કહ્યું કે ઈશ્વર કાર્ય નથી એની શું ખાતરી? ઈશ્વર કાર્ય નથી એને શું ખાતરી? ઈશ્વર પણ કાર્ય હોઈ શકે છે. તો જો ઈશ્વર પણ જો કાર્ય હોય તો એને બનાવનાર કોઈક બીજો જરૂર છે, કોઈની જરૂર છે. તો એ ઈશ્વરને બનાવનાર કોઈક બીજા ઈશ્વરની જરૂર છે. એ બીજા ઈશ્વરને પણ બનાવનાર ત્રીજા ઈશ્વરની જરૂર છે. ત્રીજા ઈશ્વરને બનાવનાર ચોથા ઈશ્વરની જરૂર છે. તો આ તો ઇન્ફાઇનાઇટલી ચાલતું જ રહેશે. ઘણા બધા ઈશ્વરો પ્રકટ થઈ જશે. That's the stand. That's the opposing argument to this argument. ખ્યાલ આવ્યો? એને કાઉન્ટર કરવા માટે ઉદયન વળી પાછો એક લોજિક આપે છે કે યાર what type of argument is this? ઉદયન શું કહે છે આને આ આર્ગ્યુમેન્ટને રિસ્પોન્ડ કેવી રીતે કરે છે? ઉદયન કહે છે આર યુ સેઇંગ કે ચિકન એન્ડ એગ પ્રોબ્લેમ ને લીધે, કારણ કે ધીસ ઇઝ અ ચિકન એન્ડ એગ પ્રોબ્લેમ, ચિકન કેમ ફર્સ્ટ ઓર એગ કેમ ફર્સ્ટ? બીજ પહેલા આવ્યો કે અંકુર પહેલા આવ્યો? બીજ માટે અંકુરની જરૂર છે, અંકુરને બીજની જરૂર છે, isn't it? તો એના કારણે એમ તમે કહી શકો કે તેથી કરીને બીજ અંકુરનો કારણ નથી, કેમ કે there is a possibility of infinite regression. ઇન્ફાઇનાઇટ રિગ્રેશનની જે મેં હમણાં વાત કરી ને કે એક ઈશ્વરને બનાવવા માટે બીજા ઈશ્વરની જરૂર રહેશે, બીજા ઈશ્વરને બનાવવા માટે ત્રીજા ઈશ્વરની જરૂર રહેશે, ત્રીજા ઈશ્વરને બનાવવા માટે ચોથા ઈશ્વરની જરૂર રહેશે. તો ઇટ વિલ કન્ટિન્યુ ટુ ઇન્ફાઇનાઇટલી રિગ્રેસ. That's called infinite regression. અનવસ્થા દોષ કહેવાય છે લોજિકમાં એને. તો એને કાઉન્ટર કરવા માટે ઉદયનાચાર્ય ભાઈ ઇન્ફાઇનાઇટ રિગ્રેશન એક્ઝિસ્ટ ઇન અવર ડેલી એક્સપિરિયન્સ ઓલ્સો. જેમ કે ચિકન એન્ડ એગ પ્રોબ્લેમ જે છે, અથવા બીજ અને અંકુરનો પ્રોબ્લેમ છે કે બીજ પહેલા આવ્યો કે અંકુર પહેલા આવ્યો, અંકુરમાંથી બીજ આવ્યો કે બીજમાંથી અંકુર થયો? ભાઈ આપણે જોઈ શકીએ છીએ પ્રત્યક્ષમાં કે બીજમાંથી વૃક્ષ પેદા થાય છે. તો બીજમાંથી વૃક્ષ પેદા થાય છે એ તમે નકારી શકો છો? કેન યુ ડિનાય ધીસ ફેક્ટ કે બીજ ઇઝ ધ કોઝ ઓફ beach is the cause of the full-fledged plant? Can you deny the causality in that? ઉદયનાચાર્ય એમ કહે છે કે તમે એને ડિનાય કરી શકો છો આ કાર્યકારણ ભાવ સંબંધને, બીજ અંકુરના ભાવને? બીજ કારણ રહેશે જ, ભલે ને ઇન્ફાઇનાઇટ રિગ્રેશન થતું હોય. તો બીજને તમે કારણ નહીં માનો કે તમે પછી જઈને ખેતરમાં જઈને બીજ નહીં વાવો, પછી ખેતરમાં જઈને તમે એમ કહેશો કે ના ના બીજ કારણ નથી, અંકુર કારણ છે બીજનો. એવી રીતે બિહેવ કરશો વ્યવહારમાં? વ્યવહારમાં તો તમારે અંકુર બીજને વાવવું જ પડશે ખેતરમાં જઈને, જેથી કરીને વૃક્ષ પ્રકટ થઈ શકે. તો infinite regression problem exists in our day-to-day routine life. That does not deny the principle of causality. The causality still exists in our day-to-day life. ઉદયનાચાર્યજીનો કાઉન્ટર આર્ગ્યુમેન્ટ આ છે. કાર્યકારણ સંબંધ ભલે ને ઇન્ફાઇનાઇટ રિગ્રેશન હોય, ભલે અનવસ્થા દોષ હોય, પણ કાર્યકારણ ભાવ સંબંધ તો આપણા રોજના જે આપણા જે વ્યવહાર છે, રોજબરોજની આપણી જે જિંદગી છે, તેમાં કાર્યકારણ ભાવથી જ આપણી આખો સર્વ વ્યવહાર ચાલતો હોય છે. કાર્યકારણ ભાવ જો ન હોય તો કોઈ પણ પ્રકારનો વ્યવહાર તમારો ટકી જ નહીં શકે. You test it out. You test out any phenomena that you are experiencing right now must have cause, must be related with causality. ધવલભાઈ તમે અહીંયા એવું કીધું કે બીજ અને અંકુરનું તમે અહીંયા એક્ઝામ્પલ આપ્યું, સરસ એક્ઝામ્પલ છે. એટલે આપણે એક માની લેવું પડશે
કે ભાઈ બીજ એ કોઝ છે અને અંકુર જે થાય છે એની ઇફેક્ટ છે, એવી રીતના લઈને સ્ટાર્ટ કરવું પડશે એમ, એ રીતના. હા, કારણ કે પ્રત્યક્ષ આપણને એ જ દેખાય છે. જ્યારે ખેડૂત જઈને એ બીજ વાવશે ખેતરમાં ત્યારે જ અંકુરોત્પત્તિ થશે ને. એ તો આપણે દેખાઈ જ રહ્યું છે, સાક્ષાત દેખાઈ રહ્યું છે. જે દેખાઈ રહ્યું છે ને ડિનાય કેવી રીતે કરશું? બરાબર. પછી બીજ ક્યાંથી આવ્યા એનું અત્યારે એ ડિસ્કશન નથી. એક્ઝેક્ટલી. પાછું બીજ ઓકે. ક્યાંથી આવ્યો, હવે એ ડિસ્કશન નો પોઈન્ટ જ નથી. પ્રત્યક્ષમાં જોઈ રહ્યા છે કે જ્યાં સુધી બીજ વાવશે નહીં ત્યાં સુધી વૃક્ષ ઉત્પન્ન નહીં થાય. તો પ્રત્યક્ષ વિરુદ્ધ છે આ જે અનિશ્વરવાદીઓની જે વાત જે છે પ્રત્યક્ષથી વિરુદ્ધ વાત કરી રહ્યા છે, ઇલોજિકલ વાત કરી રહ્યા છે. So that's why Uday sometimes says this line કે whatever these Anishwarwadis are saying is absolutely rubbish because they are illogical. જે અનિશ્વરવાદીઓ કહી રહ્યા છે ને કે એક્સિડેન્ટલિઝમ, imagine it is an accident, imagine it is natural. What is the proof that it is natural? જે લોકો પીપળી વગાડી રહ્યા છે કે અમે બધા લોજિક થી ડ્રીવન છે, અમે અંધશ્રદ્ધાળુ નથી, અમે અંધવિશ્વાસુ નથી, અમે કોઈ શાસ્ત્રમાં બિલીવ નહીં કરીએ, તો આ શું છે? આ અંધશ્રદ્ધા નથી તો કે એવરીથિંગ ઇઝ એક્સિડેન્ટલ? Do you have proof that everything is accidental? Do you have a logic that everything is accidental? The height of Andhavishwas. It is a height of Andhavishwas that people are believing that everything is accidental. It is nothing less than superstition. This belief. જે લોજિક નો ઢંઢેરો પીટે છે એ જ લોકો the most illogical people. They are the most illogical people. They don't make sense logically. જે લોકો એમ કહે છે કે વસ્તુ એમ જ ઉત્પન્ન થઈ જાય છે, એમ જ. જે લોકો એમ કહે છે જે સ્વભાવ જેવો છે એમને એમ જ ઉત્પન્ન થઈ જાય. અરે ભાઈ, એમાં લોજિક જ નથી કોઈ. કારણ કે જેટલી પણ વસ્તુ તમે આજુબાજુ જોશો કોઈ સ્વભાવથી ઉત્પન્ન થઈ નથી. યુ કાન્ટ પ્રૂવ ધેટ. જેટલું પણ તમે આજુબાજુ જોશો, you can't prove that it is created accidentally. You will definitely find a system inherently embedded. How can you be so illogical to say that everything is accidental? આવ્યું ને સમજમાં? ઉદયનાચાર્ય એ કહે છે કે તમે લોકો બુદ્ધિ જ નથી વાપરતા. જે લોકો અનિશ્વરવાદી છે ને એ લોકો માટે કહે છે ઉદયનાચાર્ય કે તમે લોકો બુદ્ધિહીન છો. બુદ્ધિ વાપર્યા વગર તમે એમ કહો છો કે એક્સિડેન્ટલ છે. બુદ્ધિ વાપર્યા વગર તમે એમ કહો છો કે સ્વભાવથી જ વસ્તુ એવી છે. કારણ કે મને કોઈ પણ એવી વસ્તુ દેખાતી નથી પ્રત્યક્ષ પ્રમાણમાં કે જે સ્વભાવથી પ્રકટ થઈ જતી હોય કે સ્વભાવથી જ એવી હોય. મને એવી કોઈ વસ્તુ દેખાતી નથી કે જે એક્સિડેન્ટલી પ્રોડ્યુસ થઈ જતી હોય. આવ્યું સમજમાં? ઇઝ ઇટ ક્લિયર? ધવલભાઈ કઈ ક્વેશ્ચન પૂછું? હા. કે આપણે હમણાં પહેલા વાત કરી કે જે અત્યારે સાયન્સ છે એ લોકો એવું કહી રહ્યા છે કે બિગ બેંગ થિયરી છે. એ લોકો પણ અત્યારે તો એ લોકો 100% કન્ફર્મ નથી. એ લોકો પણ હજી સાયન્સ પણ રિસર્ચ જ કરી રહી છે કે ભાઈ ખરેખર એનું રીઝન્સ હોઈ શકે. એટલે સાયન્સ હજી સુધી રીઝનને ખોલી નથી રહ્યું પણ મલ્ટિપલ રીઝન્સને લઈને આગળ ચાલી રહ્યું છે. એટલે મતલબ એવી રીતના સમજવાનું કે અત્યારે અનિશ્વરવાદ છોડી દઈએ પણ સાયન્સ જો આપણે લઈએ તો સાયન્સમાં હજી કન્ક્લુડ નથી કરી શકવું ખરેખર એની ઉત્પત્તિનું કોઝ શું છે, એવું સમજી શકાય? The problem is not that. Problem is કે વસ્તુનો કોઈ કારણ છે કે નહીં. સાયન્સ બિલીવ કરે કે ન કરે કે સાયન્સ કઈ રીતે કારણને બિલીવ કરે છે, કોણ કારણ છે, એ વસ્તુ અત્યારે આપણે ડિસ્કસ નથી કરી રહ્યા. ડિસ્કશનનો પોઈન્ટ એ છે કે વસ્તુનો કોઈ કારણ છે કે નહીં, વસ્તુને ઉત્પન્ન થવામાં કોઈ બીજો કારણ છે કે નહીં, કે વસ્તુ સ્વભાવથી જ એવી છે. જો વસ્તુ સ્વભાવથી જો એવી હોય તો ઈશ્વરની જરૂરત જ નથી. વસ્તુ
એક્સિડેન્ટલી ઉત્પન્ન થઈ જતી હોય તો ઈશ્વરની જરૂરત જ નથી. તો પ્રૂવ આપણે એ કરવાનું છે કે વસ્તુને ઉત્પન્ન થવામાં કોઈ કારણની આવશ્યકતા છે. એ કારણ ગમે તે હોય, સાયન્સ એ કારણને કંઈ પણ કહેતું હોય, અથવા લોજિશિયન્સ એ કારણને કંઈ પણ કહેતા હોય, અથવા કોઈ પણ ફિલોસોફી એ કારણને કોઈ પણ નામથી ઓળખાવતા હોય. It doesn't matter. But do you first believe that there must be a cause behind all the phenomena, behind all the things that we see around us? Question is that. And science believes that there has to be a cause. But the question is it accidental or is it systematic? I so know. બરાબર છે. ઓડિયન્સમાંથી કોઈને કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. એગ્રીમેન્ટ કે ડિસએગ્રીમેન્ટ જેવા કોઈ પણ ક્વેશ્ચન હોય તો. યા આપણે એક આર્ગ્યુમેન્ટ લીધો આજે અને એનો કાઉન્ટર આર્ગ્યુમેન્ટ પણ લીધો. લેટ મી સમરાઇઝ ધેટ and then I'm open for the questions. સમરી આપણે આજે એ લીધી. ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ ઈશ્વરને સિદ્ધ કરવા માટે કે કોઈ પણ જે સર્વ આખો જગત જે છે એ કાર્ય છે, અને જો જગત કાર્ય હોય તો જગતને બનાવવા માટે કોઈક અન્ય કારણની આવશ્યકતા રહે છે. એ કારણ છે ઈશ્વર. એટલે બધા જ કાર્યોનો કોઈ કારણ હોવું જોઈએ, કોઈક ના કોઈક કારણ હોવું જોઈએ. દરેક કાર્યનું કારણ હોવું જ જોઈએ. જગત કાર્ય છે, તેથી કરીને ઈશ્વર કારણ છે, તેથી ઈશ્વરની આવશ્યકતા છે. આ ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ આપણે જોયો. એના કાઉન્ટર આર્ગ્યુમેન્ટ્સ પણ જોયા કે જો જગત નિત્ય હોય કે અનિત્ય હોય. જો અનિત્ય હોય તો ઈશ્વરની આવશ્યકતા રહે, પણ ઈશ્વર પણ અનિત્ય હોય તો બીજા ઈશ્વરની આવશ્યકતા રહે, અને એ બીજા ઈશ્વર પણ જો અનિત્ય હોય તો એનો બીજો ઈશ્વર ત્રીજો ઈશ્વરની આવશ્યકતા હોય. એમ ઇન્ફાઇનાઇટ રિગ્રેશન પ્રોબ્લેમ આવશે. એને કાઉન્ટર કરવા માટે ઉદયનાચાર્ય એમ કહ્યું કે એ પ્રોબ્લેમ્સ તો આપણા ડે ટુ ડે એક્સપિરિયન્સીસમાં પણ આવે છે, તેથી કરીને આપણે એના કારણે આપણે એમ તો નથી કહેતા કે કોઈ કાર્યકારણ સંબંધ નથી. તેથી કરીને આ ઇન્ફાઇનાઇટ રિગ્રેશન પ્રોબ્લેમ જે છે, ઇટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ. એવરીથિંગ ઇઝ linked with causality, cause and effect in this world, and the cause of this entire creation is God. If you do not consider God as the root cause of the entire creation, you cannot explain any of the phenomena that you are experiencing today. Stand છે ઉદયનાચાર્યનો. We'll take a pause and see if you have any questions. કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. આપણે આગળ બીજા આર્ગ્યુમેન્ટ્સ પણ લઈશું. હજુ ઘણા બધા આર્ગ્યુમેન્ટ્સ છે ઉદયનાચાર્ય કહેલા. Anyhow, questions? Okay, let's see if there are any questions. No, only 2 questions were there. કોઈ બીજા ક્વેશ્ચન છે ઓડિયન્સ માંથી? No. Mitesh, I don't think the people have questions. I think we just got 2 questions there. Yeah, which I answered. Oh, yeah. I missed the beginning few minutes, but what is the relation of Udayanacharya to Vallabh? Oh, sure. ઉદયનાચાર્ય એ ન્યાયના આચાર્ય છે. ન્યાય એટલે કે પ્લેન સિમ્પલ આપણે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીએ તો એને લોજિક કહેવાશે. બટ વૈદિક ફિલોસોફર એન્ડ અવૈદિક, મીનિંગ આઉટસાઇડ ઓફ ધ વેદ જે ફિલોસોફી હોય તે કેટેગરીમાં જે વૈદિક ફિલોસોફી છે તે મહાપ્રભુજીની ફિલોસોફી છે, અને જે અવૈદિક ફિલોસોફી છે એમાંનો એક ફિલોસોફી ઉદયનની ફિલોસોફી છે, જે લોજિકના બેઝિસ પર, જેમાં પ્રમાણ, the validity of knowledge is checked using the pure logic and the ability to experience things. તો ઈશ્વર ને
પ્રૂવ કરવા માટે ઉદયનાચાર્ય uses the logic. Vallabhacharyaji is a pure Brahmavadi based on the Ved. અને બ્રહ્મવાદનો સ્ટેન્ડ અલગ છે ઉદયનાચાર્યથી. So there is no relationship between Udayanacharya and Vallabhacharya. Okay. Next question is, doesn't Ved involve logic? Well, Ved says that it does involve logic, but that logic is driven by uh, the logic is, the Ved has logic, number one, but by recognizing that the logic has its own limitations and that logic cannot solve all the questions. Recognize that logic is also limited. It is not a cure all for all the questions. Because there is a supralogical entity. There is a supralogical entity which is called as Brahman, out of which all logic has evolved. Hence, the stand taken by the Brahmavad on logic is, logic has its own limitations. You cannot explain all the phenomena using pure logic, because there are supralogical entity which cannot be explained using logic. And that supralogical entity is called as Brahman, the supreme reality. So in that way, logic is involved in Ved, but logic is not seen as a cure all. Brahman is not limited by logic, simply put. Any other questions? બીજા કોઈ પ્રશ્ન છે? I hope that answers your question, Hiransh. Good question. Let's see. No. Mitesh bhai, I think we should conclude the session then. We are right on time. Oh, there is a question. All right. Can't the cause of the universe be because of nature? Can the cause of universe be because of nature of the objects, that they must behave in a certain way? Yes. That's what I explained. જે objects છે અને એનો જે behavior, એની જે quality છે object ની, એ eternal છે કે it changes over a time? The quality and the object, એ બંને જો separate element હોય, one is the quality and another is the object, and when they come together, for example, fire is an object and to heat is a quality. એને ગરમ કરવું એ એની quality છે. તો એ બંને જો separate element હોય તો એને જોડવા માટે પણ કોઈ third party ની જરૂર હોય. To heat and fire, if these two are different elements, then you require a third party to combine them. That third party is called as God, as per Udayan. Are you नहीं समझ में? હવે તમે એમ કાઉન્ટર કરી શકો કે ના એ તો એમ જ મળી ગયા જોડે. The quality of heating and the fire object or element fire, they combine on its own. તો એવું કોમ્બિનેશન એક્સિડેન્ટલી કેવી રીતે હોય કે હંમેશા આ બે જ ભટકાય? કદાચ water and the ability to heat quality may combine with each other. એવું કેમ નથી થતું? હંમેશા fire અને to heat are combined together. એવું જ કેમ થાય છે? Systematic process છે, જોયું? There is some system, and that system is created by God, because there is a system. And if there is a system, there has to be some conscious phenomena to create that intelligent system. And that intelligent system, the intelligence comes from a conscious phenomena. That conscious phenomena, hence, is God. M. Udayan. I hope that answers Priyan.
Second question is, please also explain how Brahmavad of Sri Vallabh differ from Udayanacharya Ishwarvad. Yes, very good question. જો નૈયાયિકો, ઉદયનાચાર્ય જેવા આચાર્યો, નૈયાયિક જે છે, જે લોકો, એ લોકોનો સ્ટેન્ડ એ છે કે વસ્તુ અનિત્ય છે. બાય ડિફોલ્ટ બધી જ વસ્તુઓ અનિત્ય છે. એટલે કે વસ્તુ પ્રકટ થશે, વસ્તુ ચેન્જ થશે અને પછી વસ્તુ નષ્ટ થઈ જશે. જ્યારે વસ્તુ નષ્ટ થઈ જશે ત્યારે વસ્તુ રહેશે નહીં, સ્વરૂપતઃ એનો પ્રેઝન્સ નહીં રહે. આ લોજિક જે આ ઉદયનાચાર્ય જેવા જે નૈયાયિકો છે તેમનો સ્ટેન્ડ છે. વર્સિસ વલ્લભાચાર્યજી એવું નથી બિલીવ કરતા. વલ્લભાચાર્યજી બિલીવ્સ ઇન સદવાદ, સત કાર્યવાદ એન્ડ સત કારણવાદ. સત્કાર્યવાદ અને સત્કારણવાદ એટલે કે જે કોઝ જે છે વસ્તુનો એ પણ ઇટર્નલ છે, નિત્ય છે, અને જે ઇફેક્ટ જે છે એટલે કે જે કાર્ય છે એ પણ ઇટર્નલ છે, નિત્ય છે. કારણ કે બ્રહ્મમાંથી આ બધું પ્રકટ થયું છે, બ્રહ્મ પણ નિત્ય છે. તો જે બ્રહ્મ નિત્ય છે એમાંથી જે પ્રકટ થયેલો જગત જે છે અનિત્ય કઈ રીતે હોય? અને જે બ્રહ્મ, જે જગત બ્રહ્માત્મક છે બ્રહ્મવાદના ફ્રેમવર્કમાં, જો જગત પણ બ્રહ્માત્મક હોય તો જગત અનિત્ય કઈ રીતે હોઈ શકે? તેથી વલ્લભાચાર્યજી does not believe in asat કાર્યવાદ. વલ્લભાચાર્યજી believes in સત કાર્યવાદ and સત કારણવાદ, while ઉદયનાચાર્ય believes in અસત કાર્યવાદ. કાર્ય જેટલું પણ છે બધું અસત છે, બીકોઝ એ અનિત્ય છે. ઉદયનાચાર્યજી believes કે વસ્તુ પ્રોડ્યુસ થાય, ક્રિએટ થાય અને નષ્ટ થઈ જાય. અને નષ્ટ થાય ત્યારે વસ્તુ સર્વથા નષ્ટ થઈ જતી હોય છે. વસ્તુ just gets exhausted. Science does not say that way. Science says exactly same as what Vallabhacharya is saying today. Science is saying you can never destroy, neither produce nor destroy the energy. Can you destroy the energy? Can you create the energy from scratch? You cannot. Energy is there. Only way you can do with the only thing that you can do with energy is to transform from one form to another form. That's it. Either from potential energy, kinetic energy, or some other types of energy. You can never create the energy, or you can never destroy the energy. Same thing Vallabhacharya also says. કોઈ પણ વસ્તુ, બધી જ વસ્તુઓ મૂળતઃ નિત્ય જ છે, પણ વસ્તુ પોતાનો ધર્મ ચેન્જ કર્યા કરે છે. વસ્તુમાં જે ચેન્જીસ દેખાય છે આપણને, તે બધું it is because of the transformation, not because of creation and destruction. It is just merely getting transformed from one form, or it's just getting manifested and unmanifested in one form, in one function to another function. That's it. So a difference છે. અસત કાર્યવાદી છે ઉદયન મહાપ્રભુજી, સત્કાર્યવાદી સત્કારણવાદી છે. Okay, that's the difference. એટલા માટે નૈયાયિકોને વૈનાશિક પણ કહેવાય છે કે નષ્ટ થવામાં માને છે. વસ્તુ ખરેખર નષ્ટ થાય છે એમ માનનારા છે તે લોકો. જ્યારે બ્રહ્મવાદી વૈનાશિક નથી. બ્રહ્મવાદી જે છે એ સત્કાર્યવાદી છે અને સત્કારણવાદી છે. Next question. That means Naiyayiks do not believe in Ved. Absolutely correct. They need not be bound with only Ved, believing in only in Ved. Absolutely correct. Naiyayiks do not necessarily have and must rely on Ved. Do not necessarily rely on Ved. That's correct. Next question. Any other question? I hope that answers your question, Akash. Good question.
નૈયાયિકો વેદમાં નથી માનતા, પણ વેદનો રેફરન્સ લે છે કે એ લોકો પોતાનું અલગ જ લોજિક જ હોય હા, છે. વેદનો રેફરન્સ લે છે. હા, દે કોટ વેદ ઇન, જેમ કે ઉદયનાચાર્યજી કોટ કરેલા છે વેદના વચનો પણ વેદ જ માત્ર પ્રમાણ છે એવું નથી એમનામાં. ઓકે, વેદ બરાબર. પણ પ્રમાણ છે, પણ વેદ જ પ્રમાણ છે એવું જરૂરી નથી. યુ કેન પ્રૂવ the existence of ઈશ્વર just using pure logic. You don't need વેદ. પ્યોર લોજિક થી પણ તમે ઈશ્વરને સિદ્ધ કરી શકો છો. બરાબર, હા. કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે, અને કોમેન્ટ સેક્શનમાં તમે મૂકી શકો કે ભાઈ તમને કોઈક ક્વેશ્ચન હોય તો પાછળથી મૂકી શકો અથવા તો પોસ્ટ કરી શકો છો. અને આ ઇન્ટરેસ્ટિંગ સેશન જે આપણે નેક્સ્ટ સેશનમાં પણ ચાલુ રાખી શકાય. ધવલભાઈ આગળ તમે કહેજો, આપણે આગળ અને નેક્સ્ટ ટોપિકમાં લઈશું અને બીજા અલગ અલગ ટોપિક્સ પણ ડિસ્કસ થશે. હા, એટલે હવે આપણો નેક્સ્ટ જે ટોપિક છે એ સેકન્ડ આર્ગ્યુમેન્ટ પર આપણે આવીશું. ન્યાય કુસુમાંજલિના અંતર્ગત ઉદયનાચાર્ય દ્વારા જે બીજો આર્ગ્યુમેન્ટ જે આપવામાં આવ્યો એ આપણે નેક્સ્ટ સેશનમાં લઈશું. બેઝિકલી જો આપણે એમ પ્રૂવ કરી દઈએ કે કાર્યકારણ સંબંધ છે, એ એક વસ્તુ આપણે પ્રૂવ કરવો પડે. અને બીજો છે કે જેટલી પણ જગતમાં જેટલી પણ વિવિધતા છે, વેરાયટી છે, ડાયવર્સિટી છે, એ ડાયવર્સિટીની પાછળ કાંઈ અદ્રષ્ટ રહેલો છે. સમથિંગ is there that is leading to the diversity and variety in the creation. અને એની પાછળનો રીઝન છે અદ્રષ્ટ. અદ્રષ્ટ એટલે કે something that is unseen. We can't see it, but there's something existing there which is leading to different phenomena. Something is there, something must be there which we can't see and experience, adrisht, but that is responsible for giving different fruits to different જીવ. કેમ કે કોન્શિયસ આપણે બધા કોન્શિયસ છે, અને આપણે બધા કોન્શિયસ જે જીવ જે છે એ બધાને આપણે કાંઈ પણ એક્શન લઈશું તો એનો રિએક્શન આવે છે પાછળ. That is always a reaction to an action. Action and reaction, કોઈ પણ આપણે કાર્ય કરતા હોઈએ તો એક્શન એન્ડ રિએક્શન થતું રહેતું હોય છે. We take an action and there's a reaction to it. We take an action, there's a reaction to it. Right? So જે રિએક્શન જે છે એ કર્મના સિદ્ધાંત તૈયાર રિએક્શન આપણને આવતું હોય છે કે આપણે જો ખરાબ કર્મ કરતા હોઈએ તો આપણને ખરાબ ફલ મળે છે કોઈક ફ્યુચરમાં, કોઈક ટાઈમ, some time in future we will get some repercussions or consequences of the things that we do in the present tense, right? So in the present time, if you do something, we are going to definitely get some kind of consequential results in the future. What is that is leading to those consequences? That is called as adrષ્ટ. જો આપણે અદ્રષ્ટને પણ પ્રૂવ કરી દઈએ તો આપણે ઈશ્વરને પ્રૂવ કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને જો આપણે કાર્યકારણ સંબંધને પણ પ્રૂવ કરી દઈશું તો પણ આપણને ઈશ્વરને સિદ્ધ કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ જો આ બે વસ્તુ સિદ્ધ નહીં કરી શકો તો ઈશ્વર સિદ્ધ નહીં થઈ શકે ઉદયનાચાર્યજીના પ્રમાણે. આ બે વસ્તુને સિદ્ધ કરવો પડશે. તેને સિદ્ધ કરવા માટે નેક્સ્ટ આર્ગ્યુમેન્ટ ઉદયનાચાર્ય આના ઉપર આપણો આર્ગ્યુમેન્ટ આપણે લઈશું નેક્સ્ટ ટાઈમ. ઓલરાઈટ, ઓકે, હા, સરસ. અને કોઈને પણ કાઉન્ટર આર્ગ્યુમેન્ટ હોય અથવા તો ડિસ્કશન હોય તો પોઈન્ટ મૂકી શકે છે, અને વિલ કન્ટિન્યુ ઇન ધ નેક્સ્ટ સેશન. થેન્ક યુ ધવલભાઈ. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.